શું તમે રોજ સવારે દુકાન કે ઓફિસે આ વિચારીને જાઓ છો કે આજે મોટો ગ્રોથ કરવો છે, પણ રાત્રે ઘરે આવો ત્યારે ખાલી થાક અને માથાકૂટ સિવાય કશું નથી બચતું? તમે ગોલ પાછળ ભાગી રહ્યા છો, સિસ્ટમ પાછળ નહીં. જ્યાં સુધી તમારા ધંધામાં ઓટોમેશન અને પ્રોપર સિસ્ટમ નહીં હોય ત્યાં સુધી તમે માલિક નહીં પણ તમારા જ ધંધાના મજૂર બનીને રહેશો. આ વિડિયોનો ત્રીજો સ્ટેપ તમારા વગર પણ ધંધો ચલાવતા શીખવાડશે. આજે આપણે એક એવી સિક્રેટ સિસ્ટમ ડીકોડ કરવાના છીએ જે દુનિયાના ટોચના અબજોપતિઓ વાપરે છે, અને વિડિયોના મધ્યમાં હું એ ગણતરી બતાવીશ જેનાથી ખબર પડશે કે તમે તમારા જ ધંધામાં કેટલું નુકસાન કરી રહ્યા છો. આગળ શું થશે તે જાણવા માટે બન્યા રહો. નમસ્કાર મિત્રો, ફાસ્ટ વીઝ ગુજરાત ચેનલ પર તમારું સ્વાગત છે. હા, અને આજના આ ડીપ ડાઈવમાં આપણે ખરેખર એક જબરદસ્ત ટોપિક પર વાત કરવાના છે. બિલકુલ. આજે આપણે એક એવા પુસ્તકનું ઇનડેપ્થ ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ જેણે દુનિયાભરના આંત્રપ્રેન્યોર્સની મતલબ કે બિઝનેસમેનોની વિચારવાની રીત જ બદલી નાખી છે. બુકનું નામ છે બાય બેક યોર ટાઈમ, એટલે કે બાય બેક યોર ટાઈમ, અને તેના લેખક છે ડેન માર્ટેલ. રાઈટ. અને માર્કેટમાં તમે જુઓ તો ટાઈમ મેનેજમેન્ટ વિશે હજારો પુસ્તકો મળે છે. હા, ઢગલો પુસ્તકો છે જે બસ એવું જ શીખવાડે છે કે દિવસના 24 કલાકમાં વધુમાં વધુ કામ કેવી રીતે પતાવવું. એક્ઝેક્ટલી. પરંતુ આ બુકનો કોન્સેપ્ટ સાવ અલગ છે. આ બુક સમયને મેનેજ કરવા વિશે નથી, પણ સમયને ખરીદવા વિશે છે. દુનિયાભરમાં લોકો આ બુક એટલા માટે વાંચી રહ્યા છે કારણ કે તે એક એવો માસ્ટર પ્લાન આપે છે જેમાં બિઝનેસ મોટો કરવાની સાથે સાથે વ્યક્તિગત આઝાદી મતલબ ફ્રીડમ કેવી રીતે મેળવવી તેના પ્રેક્ટિકલ રસ્તાઓ છે. સાચી વાત. અને ખાસ કરીને આપણા ગુજરાતના મિડલ ક્લાસ અને વ્યાપારી પરિવારો માટે આ બુક બહુ જ અગત્યની છે, કારણ કે એક બહુ સામાન્ય માન્યતા આપણામાં ઘર કરી ગઈ છે કે જો કામ પરફેક્ટ જોઈતું હોય તો જાતે જ કરવો પડે. હા, અથવા તો એવું વિચારે કે માણસ રાખીશું તો પગાર આપવો પડશે, એના કરતાં જાતે જ કરી લઈએ તો પૈસા બચે. રાઈટ. આ માઇન્ડસેટના કારણે ધંધાનો માલિક સાચો માલિક બનવાને બદલે પોતાના જ ધંધાનો ક્લાર્ક બનીને રહી જાય છે. તો ચાલો આપણે આને ડીકોડ કરીએ. લેખકની પોતાની સ્ટોરી શું છે? જો ડેનની પોતાની સ્ટોરી જોઈએ ને તો શરૂઆતના વર્ષોમાં તેનો માઇન્ડસેટ GSD એટલે કે ગેટ શિટ ડન હતો. આનો સીધો અર્થ એ છે કે બસ ગમે તેમ કરીને કામ પતાવો. તે સમયે ડેન દિવસના 15થી 18 કલાક કામ કરતો હતો. સવારે વહેલા ઉઠવું, રાત્રે મોડા સુધી ઓફિસમાં રહેવું અને દરેક નાના મોટા નિર્ણયો જાતે લેવા. અરે બાપરે, 18 કલાક એટલે તો જીવવાનો સમય જ ના મળે. બિલકુલ નહીં. અને આ કહેવાતા હાર્ડવર્કનું પરિણામ શું આવ્યું? તેની 2 કંપનીઓ ફેલ ગઈ. એટલું જ નહીં, તેના લગ્નના માત્ર 4 મહિના પહેલાં જ એની ફિયાન્સે એને છોડીને જતી રહી. ઓહ વાવ, આ તો બહુ જ ખરાબ કહેવાય. હા, કારણ બહુ સ્પષ્ટ હતું કે સંબંધો માટે કે પોતાના સ્વાસ્થ્ય માટે કોઈ જ સમય બચતો નહોતો. આ સાંભળીને થોડું આશ્ચર્ય થાય છે, કારણ કે આપણે ત્યાં ખાસ કરીને પરંપરાગત ગુજરાતી બિઝનેસમાં 18 કલાક કામ કરનાર માણસને બહુ મહેનતુ અને આદર્શ માનવામાં આવે છે. હા, સમાજ એવું જ શીખવે છે કે વધુ કામ એટલે વધુ સફળતા. એક્ઝેક્ટલી. દાખલા તરીકે તમે સુરત કે અમદાવાદનો કોઈ સામાન્ય કાપડનો વ્યાપારી લઈ લો. તે સવારે જાતે દુકાન ખોલે, હોલસેલ માર્કેટમાંથી જાતે માલ લાવે, હિસાબ જાતે કરે અને ગ્રાહકોને પણ જાતે જ સાચવે. આખો દિવસ પરસેવો પાડ્યા પછી તેને લાગે છે કે તેણે બહુ જ પ્રોડક્ટિવ કામ કર્યું. સમાજના પ્રેશરમાં લોકો સ્માર્ટ સિસ્ટમ બનાવવાને બદલે માત્ર હાર્ડવર્ક પર જ ફોકસ કરે છે. તો પછી ડેનની સ્ટોરી અને આપણા સમાજની વિચારધારા વચ્ચે આટલો મોટો વિરોધાભાસ કેમ છે? તમે જુઓ, આ વિરોધાભાસનું મૂળ કારણ છે ને એ રિચ વર્સિસ પુઅર મતલબ કે અમીર અને ગરીબ વિચારધારા વચ્ચેનો તફાવત છે. ગરીબ અથવા મિડલ ક્લાસ વિચારધારા એવું માને છે કે મહેનત અને સમયનું સીધું કનેક્શન પૈસા સાથે છે, એટલે કે વધુ કલાક કામ કરીશું તો વધુ પૈસા મળશે. પણ જો ખરેખર એવું જ હોત તો મજૂરો દુનિયાના સૌથી અમીર માણસો હોત. સાચી વાત પકડી તમે.
સાચી સફળતા માત્ર પરસેવો પાડવાથી નથી મળતી, પણ સિસ્ટમ બનાવવાથી મળે છે. જ્યારે કોઈ વેપારી દુકાનનું બધું જ કામ જાતે કરે છે, ત્યારે તે પોતાના બિઝનેસને એક્સપાન્ડ કરવાનું, નવી બ્રાન્ચ ખોલવાનું કે નવા માર્કેટમાં જવાનું વિચારી જ શકતો નથી. કારણ કે તેને મગજમાં શ્વાસ લેવાની પણ જગ્યા નથી હોતી. હા, તે પોતાના જ બિઝનેસનો કેદી બની જાય છે. પણ જો વધુ કામ કરવાથી સફળતા નથી મળતી, તો પછી સાચો રસ્તો શું છે? આ પોઈન્ટ મિસ ના કરશો, કારણ કે આગળ આપણે એ ભ્રમ તોડવાના છીએ. બિલકુલ. અને અહીંથી જ વસ્તુઓ વધારે ઇન્ટરેસ્ટિંગ થાય છે. તો ઓકે, આ પોઈન્ટ તો સમજાઈ ગયો કે માત્ર કલાકો વધારવાથી બિઝનેસ મોટો નથી થતો. પણ અહીં એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. જો કોઈ બિઝનેસ ઓનર એમ નક્કી કરે કે મારે મારો બિઝનેસ વધારવો છે, તો માર્કેટનો સામાન્ય નિયમ એવું કહે છે કે વધુ માણસો હાયર કરો, એટલે કે હાયર ટુ ગ્રો. પણ આ બુક કંઈક અલગ જ વાત કરે છે, રાઈટ? હા, અને આ જ પુસ્તકનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ છે. સમાજની અફવા એ છે કે બિઝનેસ વધારવા માટે હાયરિંગ કરો. પણ ડેન માર્ટેલ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે બિઝનેસ વધારવા માટે માણસો હાયર ન કરવા જોઈએ, પણ પોતાનો સમય પાછો ખરીદવા માટે માણસો હાયર કરવા જોઈએ. અંગ્રેજીમાં કહીએ તો ડોન્ટ હાયર ટુ ગ્રો યોર બિઝનેસ, હાયર ટુ બાય બેક યોર ટાઈમ. આ બંને વાતો સાંભળવામાં સરખી લાગી શકે, પણ તેની પાછળનું સાયકોલોજીકલ કારણ બહુ અલગ છે. બિલકુલ. જ્યારે કોઈ માત્ર ગ્રોથ માટે માણસો રાખે છે, ત્યારે તે વધુ કામ ઊભું કરે છે. પણ જ્યારે સમય ખરીદવા માટે માણસો રખાય છે, ત્યારે માલિક ખરેખર ફ્રી થાય છે. આખી પ્રક્રિયાને બુકમાં બાયબેક લૂપ એટલે કે બાયબેક લૂપ કહેવામાં આવે છે. આ બાયબેક લૂપ ખરેખર કેવી રીતે કામ કરે છે? કારણ કે થિયરીમાં તો સાંભળવું ગમે છે કે સમય ખરીદવો જોઈએ, પણ પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે શક્ય છે? આ લૂપના મુખ્ય 3 સ્ટેપ છે: ઓડિટ, ટ્રાન્સફર અને ફિલ. કોઈ પણ બિઝનેસ ઓનરે સૌથી પહેલા ઓડિટ કરવું પડે, એટલે કે આખા દિવસના કામનું બારીકાઈથી નિરીક્ષણ કરવું. એવા કામ શોધવા પડે જે શારીરિક અને માનસિક એનર્જી ઘટાડી નાખે છે. દાખલા તરીકે રોજના સેંકડો ઈમેલ ચેક કરવા, ડેટા એન્ટ્રી કરવી કે નાના નાના હિસાબ કરવા. હા, આ બધા કામ એનર્જી ખેંચી લે છે. રાઈટ. તો બીજું સ્ટેપ છે ટ્રાન્સફર. આ કામોને ઓળખી લીધા પછી તેને કરવા માટે કોઈ યોગ્ય માણસને હાયર કરીને એ જવાબદારી તેને ટ્રાન્સફર કરી દેવી જોઈએ. અને ત્રીજું અને સૌથી મહત્વનું સ્ટેપ છે ફિલ. ટ્રાન્સફર કર્યા પછી જે ખાલી સમય બચ્યો છે ને, તેને વેડફાનો નથી, પણ એ સમયનો ઉપયોગ એવા કામમાં કરવાનો છે જે બિઝનેસમાં ખરેખર મોટી આવક ઊભી કરી શકે. થોડીવાર ઊભા રહો. અહીં એક પ્રેક્ટિકલ પ્રોબ્લેમ આવે છે. કોઈ પણ સમજુ વેપારી આ બાયબેક લૂપ સાંભળીને તરત જ એવું વિચારશે કે વાત સાચી છે, પણ કોઈ બીજું માણસ મારું કામ મારા જેટલી સારી રીતે તો ક્યારેય નહીં જ કરી શકે ને. આ બહુ જ કોમન ડર છે. હા, દાખલા તરીકે ધારો કે કોઈની બહુ પ્રખ્યાત રેસ્ટોરન્ટ છે. જો તેનો માલિક એમ વિચારે કે હું રસોઈનું કામ સ્ટાફને આપી દઉં અને જો નવો શેફ એ વાનગી 20% ખરાબ બનાવે, તો ગ્રાહકો તો તૂટી જ જશે. આ પરફેક્શનવાળા ડરનું શું કરવું? શું આ સિસ્ટમ ડેન્જરસ નથી? આ બહુ જ સચોટ ઉદાહરણ છે. અને આ ડર દુનિયાના દરેક આંત્રપ્રિન્યોરને હોય છે. પણ બુકમાં આનો બહુ જ લોજિકલ જવાબ આપ્યો છે, જેને 80%નો નિયમ કહેવાય છે. ડેન માર્ટેલ કહે છે કે જો કોઈ કર્મચારી કોઈ કામ માલિક કરતાં 80% પણ સારી રીતે કરી શકે છે, તો તે 100% અદ્ભુત છે. વાવ! 80% પણ પૂરતા છે. હા. હવે તમારા રેસ્ટોરન્ટવાળા ઉદાહરણને સમજીએ. આ નિયમ બિઝનેસના કોર પ્રોડક્ટ એટલે કે મુખ્ય વસ્તુ માટે નથી. જો રેસ્ટોરન્ટની ઓળખ જ તેની સ્પેશિયલ વાનગી હોય, તો શરૂઆતમાં એ ક્વોલિટી સાથે બાંધછોડ ન કરી શકાય. રાઈટ, એ તો લોજિકલ છે. પણ રેસ્ટોરન્ટમાં બીજા 1000 કામ હોય છે ને. કાચો માલ ખરીદવો, ટેબલની ગોઠવણ કરવી, બિલિંગ કરવું અને સાફ સફાઈનું ધ્યાન રાખવું. આ બધા ઓપરેશનલ કામમાં જો કોઈ 80% રિઝલ્ટ આપે, તો તે પૂરતું છે. પરફેક્શનની પાછળ ભાગીને માલિકે પોતાનો કિંમતી સમય માલ ખરીદવામાં કે બિલ બનાવવામાં વેડફવાની કોઈ જરૂર નથી. એટલે એ બચેલો સમય માલિક નવી વાનગીઓ વિચારવામાં કે રેસ્ટોરન્ટની નવી બ્રાન્ચનું પ્લાનિંગ કરવામાં લગાવી શકે છે. બિલકુલ, એક્ઝેક્ટલી. આ ખરેખર બહુ મોટી સ્પષ્ટતા છે. કોર પ્રોડક્ટ અને ઓપરેશનલ કામ વચ્ચેનો તફાવત સમજવો જરૂરી છે. તો હવે સવાલ એ છે કે તમારો સમય ખરેખર કેટલા રૂપિયાનો છે? આડળનો ભાગ તમારી આંખો ખોલી નાખશે. હા, કારણ કે આ સમજવા માટે પહેલાં એ જાણવું પડે કે દુનિયામાં લોકો 3 લેવલ પર ટ્રેડ કરે છે, એટલે કે વ્યાપાર કરે છે.
આ વસ્તુ ક્યારેય કોઈ સ્કૂલ કે કોલેજમાં શીખવાડવામાં નથી આવતી. તો એ 3 લેવલ કયા છે? પહેલું લેવલ છે એમ્પ્લોયી એટલે કે કર્મચારી. આ લેવલ પર વ્યક્તિ પોતાનો સમય આપીને પૈસા કમાય છે. આશ્ચર્યની વાત એ છે કે ઘણા બિઝનેસ ઓનર્સ બહારથી માલિક દેખાય છે, પણ હકીકતમાં તેઓ પોતાના જ બિઝનેસના કર્મચારી બનીને રહી ગયા હોય છે. સાચી વાત. બીજું લેવલ છે ઓન્ટ્રપ્રેન્યોર એટલે કે સાહસિક. આ લેવલ પર વ્યક્તિ પૈસા આપીને બીજાનો સમય ખરીદે છે. આને ફિનાન્સની ભાષામાં લેવરેજ કહેવાય છે. અને ત્રીજું લેવલ છે એમ્પાયર બિલ્ડર એટલે કે સામ્રાજ્ય નિર્માતા. આ એવા લોકો છે જેઓ પૈસાથી પૈસા કમાય છે અને સંપૂર્ણ ફ્રીડમ ભોગવે છે. એમનો બિઝનેસ સિસ્ટમથી ચાલે છે, તેમની શારીરિક હાજરીથી નહીં. આ વાતને વધુ પ્રેક્ટિકલ બનાવવા માટે બુકની અંદર જે બાયબેક રેટ એટલે કે બાયબેક રેટની ગણતરી આપી છે તે બહુ જ પાવરફુલ છે. હું અહીં દર્શક મિત્રોને એ ગણતરી સમજાવું. આ કોઈ પણ બિઝનેસ માટે આંખો ખોલી નાખે તેવી ગણતરી છે. ધારો કે કોઈ એક વેપારી છે જેની વાર્ષિક આવક 8 લાખ રૂપિયા છે. જો તે વર્ષમાં સરેરાશ 2000 કલાક કામ કરતો હોય તો 8 લાખને 2000થી ભાગીએ એટલે તેના કામની કિંમત કલાકના 400 રૂપિયા થઈ. બરાબર. હવે બાયબેક રેટ શોધવા માટે આ 400 રૂપિયાને 4થી ભાગવા પડે. એટલે જવાબ આવે 100 રૂપિયા પ્રતિ કલાક. આનો સીધો અને સ્પષ્ટ અર્થ એ છે કે જો કોઈ પણ કામ 100 રૂપિયા પ્રતિ કલાકથી ઓછા ખર્ચે કોઈ બીજું વ્યક્તિ કરી શકતું હોય તો તે કામ તે વેપારીએ ક્યારે જાતે ના કરવું જોઈએ. આ ગણતરીની સાયકોલોજી સમજવી બહુ અગત્યની છે. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ નાના ખર્ચા બચાવવા જાય છે ને ત્યારે તે પોતાનો લાખોનો સમય બગાડે છે. લેખક ડેન્નેના પોતાના ભાઈ પિયરનું ઉદાહરણ આના માટે બેસ્ટ છે. હા, પિયરની સ્ટોરી બહુ મસ્ત છે. પિયર કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં હતો. શરૂઆતમાં તે સાઇટ પર જાતે જ હથોડી લઈને કામ કરતો. તેને એવું લાગતું કે મજૂરને પૈસા આપવા કરતાં પોતે જ કામ કરી લેશે તો પૈસા બચશે અને કામ પણ પરફેક્ટ થશે. પણ વાસ્તવમાં તેનો બિઝનેસ બિલકુલ ગ્રો નહોતો કરી રહ્યો, રાઈટ? બિલકુલ નહીં. કારણ કે તેની ખરી ઓળખ એ હથોડી ચલાવવામાં નહોતી. જ્યારે તેને સમજાયું કે તેની ખરી આવડત ક્લાયન્ટ સાથે વાત કરવામાં અને સેલ્સ લાવવામાં છે, ત્યારે તેણે એક બહુ કઠિન નિર્ણય લીધો. તેણે પોતાની જાતને એ કામમાંથી મુક્ત કરી અને આર્કિટેક્ટ અને મજૂરો હાયર કર્યા. અને પોતાના કામ પ્રત્યેનો આટલો મોટો મોહ છોડવો અઘરો હતો. હા, પણ પરિણામ એ આવ્યું કે તેણે પોતાનો બધો જ સમય માર્કેટિંગમાં લગાવ્યો અને થોડા જ વર્ષોમાં તે કેનેડાનો સૌથી મોટો કસ્ટમ હોમ બિલ્ડર બની ગયો. વાવ! આ ઉદાહરણ પરથી સમજાય છે કે ઘણીવાર બિઝનેસ ઓનર પોતાને એવા કામ સાથે જોડી લે છે જે કામ હકીકતમાં તેમની પ્રગતિ રોકી રહ્યું હોય. પણ હવે પ્રેક્ટિકલી એ કેવી રીતે નક્કી કરવું કે દિવસભરના સેંકડો કામોમાંથી કયા કામ બાયબેક રેટ કરતાં ઓછા છે અને કયા વધારે? કારણ કે ઈમેલનો જવાબ આપવો અને ઓફિસની સાફસફાઈ કરવી બંને કામ અલગ છે. આ કન્ફ્યુઝન કેવી રીતે દૂર કરવું? કન્ફ્યુઝન દૂર કરવા માટે બુકમાં ડ્રીપ મેટ્રિક્સ એટલે કે ડ્રીપ મેટ્રિક્સ નામની એક અદ્ભુત સિસ્ટમ આપી છે. આ મેટ્રિક્સ દરેક કામને 4 ભાગમાં વહેંચે છે. પહેલો ભાગ છે ડી ફોર ડેલિગેશન. આ એવા કામ છે જેમાં આર્થિક વળતર પણ બહુ ઓછું મળે છે અને જે કરવાથી એનર્જી પણ ઓછી થઈ જાય છે. જેમ કે રૂટીન ડેટા એન્ટ્રી કરવી કે નાના બિલો ફાઇલ કરવા, રાઈટ? એક્ઝેક્ટલી. આ કામો વહેલી તકે બીજાને સોંપી દેવા જોઈએ. બીજો ભાગ છે આર ફોર રિપ્લેસમેન્ટ. આ બહુ જ ટ્રિકી ભાગ છે. આમાં કામ કરવાથી પૈસા તો સારા મળે છે પણ એનર્જી ડ્રેન થઈ જાય છે એટલે કે થાક બહુ લાગે છે. ઘણા સફળ લોકો આ જ ફેઝમાં ફસાઈ જાય છે. હા, અને ત્રીજો ભાગ છે આઈ ફોર ઇન્વેસ્ટમેન્ટ. આ એવા કામ છે જેમાં તરત કોઈ મોટો આર્થિક ફાયદો નથી દેખાતો પણ તે કરવાથી એનર્જી વધે છે અને ભવિષ્ય માટે તે એક મોટું રોકાણ બને છે. દાખલા તરીકે કોઈ નવું સ્કિલ શીખવું, માર્કેટનું રિસર્ચ કરવું કે સ્ટાફ માટે ટ્રેનિંગ મેન્યુઅલ બનાવવું. બિલકુલ. આજે કદાચ આમાં કલાકો બગડતા હોય એવું લાગે પણ આવતા વર્ષે આ જ સિસ્ટમ હજારો કલાકો બચાવી લે છે. અને છેલ્લો ભાગ છે પી ફોર પ્રોડક્શન. આ જ એ જગ્યા છે જ્યાં દરેક સાચા બિઝનેસ ઓનર હોવા જોઈએ. અહીં કામ કરવાથી પૈસા પણ બમ્પર મળે છે અને ઉત્સાહ પણ બમણો થઈ જાય છે. બરાબર. આ મેટ્રિક્સ સમજ્યા પછી એક મોટો ટ્વિસ્ટ આવે છે. જ્યારે કોઈ વેપારી કામ સોંપવાનું નક્કી કરે છે ને ત્યારે તે સૌથી પહેલાં માર્કેટિંગ કે સેલ્સનું કામ બીજાને આપવાનો પ્રયત્ન કરે છે. કારણ કે
ક્લાયન્ટ સાથે માથાકૂટ કરવી અઘરી લાગે છે, પણ ડેન માર્ટેલનો રિપ્લેસમેન્ટ લેડર એટલે કે રિપ્લેસમેન્ટ લેડરનો નિયમ કંઈક અલગ જ કહે છે. હા, આ લેડરવાળી વાત સમજવા માટે આપણે એક અસલી ગુજરાતી ઉદાહરણ લઈએ. ધારો કે કોઈએ એક બેસ્ટ ગુજરાતી થાળી બનાવવાનો બિઝનેસ શરૂ કર્યો. જો તે માલિકે કામ બીજાને સોંપવું હોય તો સૌથી પહેલા તે શાકભાજી કાપવાનું અને રસોડું સાફ કરવાનું કામ બીજાને સોંપશે. આને એડમિન કહેવાય. રાઈટ. પછી તે ગ્રાહકોને થાળી પીરસવાનું કામ વેટરને સોંપશે. આને ડિલિવરી કહેવાય. ત્યારબાદ માર્કેટિંગ આવે. પણ થાળીનો જે મુખ્ય મસાલો છે, જે સિક્રેટ રેસિપી છે, જેના કારણે ગ્રાહકો ખેંચાઈને આવે છે, તે સેલ્સ અને કોર વેલ્યુનું કામ માલિક છેલ્લે સુધી પોતાની પાસે જ રાખે છે. આ એનાલોજી એકદમ પરફેક્ટ છે. લેડરનો નિયમ પણ આ જ કહે છે કે પહેલા એડમિન, પછી ડિલિવરી, પછી માર્કેટિંગ અને સૌથી છેલ્લે સેલ્સ સોંપવું જોઈએ. પણ કમનસીબે મોટાભાગના લોકો આ રાઇટ થિંકિંગને બદલે રોંગ થિંકિંગનો શિકાર બને છે. હા, તેઓ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવતા નથી અને બહાના કાઢે છે કે મારો સ્ટાફ બરાબર કામ નથી કરતો અથવા તો હું જ બધું સારી રીતે કરી શકીશ. આ માત્ર એક સાયકોલોજીકલ ડર છે, કોઈ બીજા પર ભરોસો ન મૂકી શકવાનો ડર. ડેન બહુ જ સચોટ વાક્ય કહે છે કે $100 મિલિયન કંપની ક્યારે $10 કામ જાતે કરવાથી ઊભી નથી થતી. આ વાત તો 100% સાચી. પણ જો આ નિયમો ન માનીએ તો શું થાય? ચાલો એક એવો કિસ્સો જોઈએ જ્યાં એક સ્માર્ટ માણસે બધું જાતે કરવાનો પ્રયાસ કર્યો અને પછી જે થયું તે રૂંવાડા ઊભા કરી દેશે. હા, આ કિસ્સો બુકમાં સ્ટુઅર્ટનો આપ્યો છે, જે ખરેખર વિચારતા કરી દે તેવો છે. આ કિસ્સો માત્ર ધંધા પૂરતો નથી, પણ સીધો લાઈફ સાથે જોડાયેલો છે. બિલકુલ. સ્ટુઅર્ટની વાર્તા બહુ જ આંખ ઉઘાડનારી છે. તે 34 વર્ષનો એક ખૂબ જ હોશિયાર યુવાન હતો. તેની ટેક કંપનીમાં 10 કર્મચારીઓ કામ કરતા હતા અને એની એપ પર 6.4 લાખથી વધુ યુઝર્સ હતા. બહારથી દુનિયાને એવું જ લાગતું કે સ્ટુઅર્ટ અત્યંત સફળ અને સુખી છે. પણ વાસ્તવિકતા સાવ અલગ હતી. હા, સ્ટુઅર્ટ કોડિંગ, કંપનીનું એકાઉન્ટિંગ અને મોટા ક્લાયન્ટ સાથેની મીટિંગ આ બધું જાતે કરતો હતો. તે અઠવાડિયાના 70થી 100 કલાક સુધી કામ કરતો. અને આટલી અમાનવીય મહેનતનું પરિણામ શું આવ્યું? એકવાર તે પોતાના પરિવાર સાથે શાંતિથી રજાઓ ગાળવા માટે ડિઝનીલેન્ડ ગયો હતો. ત્યાં અચાનક તેને છાતીમાં ભયંકર દુખાવો ઉપડ્યો. શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી અને ગભરામણ વધી ગઈ. અરે રે. તેને અને તેના પરિવારને લાગ્યું કે તેને હાર્ટ એટેક આવી રહ્યો છે. ઇમરજન્સીમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. પણ ત્યાં રિપોર્ટ આવ્યા પછી ડોક્ટરે કહ્યું કે આ હાર્ટ એટેક નહોતું, પણ એક ગંભીર પેનિક એટેક હતો. આ પેનિક એટેક આવવાનું વૈજ્ઞાનિક અને માનસિક કારણે હતું કે સ્ટુઅર્ટના શરીરે હવે સાથ આપવાનું સંપૂર્ણપણે છોડી દીધું હતું. બુકની ભાષામાં કહીએ તો તેણે પોતાની પેન લાઇન અથવા માનસિક અને શારીરિક સહનશક્તિની હદ વટાવી દીધી હતી. મતલબ મશીનની જેમ કામ કર્યું હતું. હા, સતત તણાવ, રાત દિવસનું જાગરણ અને બધું જ જાતે કરવાના બોજાએ તેને અંદરથી તોડી નાખ્યો હતો. જ્યારે કોઈ વ્યક્તિ સિસ્ટમ પર ભરોસો કરવાને બદલે પોતાના મગજને જ સર્વસ્વ માની લે છે ને, ત્યારે શરીર છેવટે બળવો પુકારે છે. કોઈ પણ માણસ ધંધો પોતાના પરિવારની ખુશી માટે અને સારા જીવન માટે કરતો હોય છે. પણ જો એ જ ધંધાના કારણે જીવ જોખમમાં મુકાઈ જાય તો એવા કહેવાતા ગ્રોથનો કોઈ જ અર્થ નથી રહેતો. સાચી વાત. જો કે આ કિસ્સાનો અંત બહુ સારો છે. જ્યારે સ્ટુઅર્ટે હોસ્પિટલમાંથી બહાર આવીને ડેન માર્ટેલનો બાયબેક પ્રિન્સિપલ પોતાની લાઈફમાં લાગુ કર્યો, ત્યારે પરિણામો ચોંકાવનારા હતા. તેણે બિનજરૂરી કામોમાંથી પોતાને મુક્ત કર્યા અને 11 કલાકના કામના દિવસને ઘટાડીને માત્ર 6 કલાકનો કરી દીધો. વાવ! 11 કલાકથી સીધા 6 કલાક? હા, અને આશ્ચર્યની વાત એ છે કે તેના કામના કલાકો અડધા થઈ ગયા, પણ તેની વ્યક્તિગત આવક બમણી થઈ ગઈ અને કંપનીની રેવન્યુ 3 ગણી વધી ગઈ. આ જ છે સાચું લેવરેજ. આનાથી એ સાબિત થાય છે કે અસફળતા વધુ કલાકોમાં નહીં, પણ યોગ્ય સિસ્ટમમાં છે. જ્યારે તેણે સિસ્ટમને કામ કરવા દીધી, ત્યારે કંપની આપોઆપ ગ્રો થવા લાગી. તો આટલું પાવરફુલ રિઝલ્ટ તમે તમારી લાઈફમાં કેવી રીતે લાવી શકો? આગળનો ભાગ તમારો ગેમ ચેન્જર સાબિત થશે. બિલકુલ. આના માટે બુકમાં અમુક બહુ જ પ્રેક્ટિકલ સ્ટેપ્સ આપ્યા છે.
જે આજથી જ અમલમાં મૂકી શકાય છે. હા, કારણ કે થિયરી અને કોન્સેપ્ટ સમજી લીધા પછી જ્યાં સુધી તેને એક્ઝિક્યુટ ન કરવામાં આવે ત્યાં સુધી બધું નકામું છે. તો પહેલું અને સૌથી બેઝિક સ્ટેપ છે ટાઈમ એન્ડ એનર્જી ઓડિટ, એટલે કે સમય અને એનર્જીનું ઓડિટ. આ કોઈ મોટો પ્રોજેક્ટ નથી. સળંગ 2 અઠવાડિયા સુધી દર 15 મિનિટે એક ડાયરીમાં નોંધ કરવાની છે કે તમે કયું કામ કર્યું અને તે કામથી તમારી એનર્જી વધી કે ઘટી. એટલે આનાથી એક પેટર્ન દેખાશે, રાઈટ? હા, 2 અઠવાડિયા પછી જ્યારે આખો ચાર્ટ સામે આવશે ને ત્યારે સ્પષ્ટ દેખાશે કે કેટલાય કલાકો એવા કામમાં વેડફાયા છે જે બહુ ઓછા પગારે કોઈ બીજું વ્યક્તિ આસાનીથી કરી શક્યો હોત. આ ઓડિટ બહુ જ જરૂરી છે. આ ઓડિટ કર્યા પછી બીજું બહુ જ પાવરફુલ ટૂલ છે કેમકોર્ડર મેથડ, એટલે કે કેમકોર્ડર મેથડ. સામાન્ય રીતે કોઈપણ બિઝનેસમાં માલિકને સૌથી મોટો કંટાળો નવા સ્ટાફને વારંવાર ટ્રેનિંગ આપવાનો આવતો હોય છે. પણ કેમકોર્ડર મેથડ આ સમસ્યા કાયમ માટે ઉકેલી દે છે. એ કેવી રીતે? જ્યારે પણ માલિક કોઈ એવું કામ કરી રહ્યો હોય જે તેને ભવિષ્યમાં બીજાને સોંપવું છે, ત્યારે તેણે પોતાનો સ્ક્રીન રેકોર્ડ કરી લેવો જોઈએ અથવા મોબાઈલથી વિડીયો ઉતારી લેવો જોઈએ અને સાથે સાથે બોલતા જવું કે તે આ કામ કેવી રીતે કરી રહ્યો છે. અરે વાહ! આ પદ્ધતિ જાણે કોઈ પરિવારમાં પેઢીઓથી ચાલતી આવતી સિક્રેટ વાનગીની રેસીપી લખી લેવા જેવી છે. જ્યારે કોઈ નવો માણસ કંપનીમાં આવે ત્યારે તેને લાંબીલચક ટ્રેનિંગ આપવાને બદલે માત્ર એ વિડીયો બતાવી દેવાનો હોય છે. એક્ઝેક્ટલી. અને એ જ નવા માણસને કહેવાનું કે આ વિડીયો પરથી એક પ્લેબુક, એટલે કે કામ કરવાની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, જેને આપણે SOP કહીએ છીએ, તે બનાવી દે. આનાથી માલિકનો ટ્રેનિંગનો બધો જ સમય બચી જાય છે અને સિસ્ટમ કાયમ માટે ડોક્યુમેન્ટ થઈ જાય છે. આ સિવાય કંપનીના રોજના ઓપરેશનમાં માઇક્રો મેનેજમેન્ટ ટાળવા માટે બીજા 2 નાના પણ પાવરફુલ હેક્સ છે. હા, એ કયા છે? એક છે $50 મેજિક પિલ, એટલે $50ની મેજિક પિલ. મોટાભાગની ઓફિસોમાં એવું બને કે પ્રિન્ટર બગડી જાય કે નાની સ્ટેશનરી જોઈતી હોય તો સ્ટાફ 2 કલાક સુધી માલિકની પરવાનગીની રાહ જોતો બેસી રહે છે. આનાથી કામ અટકે છે. આ મેજિક પિલનો કન્સેપ્ટ એ છે કે સ્ટાફને એક ચોક્કસ રકમ સુધીનો ખર્ચ જાતે કરવાનો પાવર આપો. એટલે વારંવાર પૂછવા ના આવે. હા, આપણા સંદર્ભમાં કહીએ તો 2 થી 5,000 રૂપિયા સુધીનો ખર્ચ તેઓ જાતે કરી શકે એવો નિયમ બનાવો. આનાથી સ્ટાફમાં આત્મવિશ્વાસ વધશે અને માલિક નાના નિર્ણયો લેવાની માથાકૂટમાંથી મુક્ત થશે. આ બહુ જ પ્રેક્ટિકલ છે. અને માઇક્રો મેનેજમેન્ટ દૂર કરવા માટેનો બીજો બ્રહ્માસ્ત્ર જેવો નિયમ છે 1-3-1 રૂલ. ઘણીવાર સ્ટાફ કોઈ પણ નાનો પ્રોબ્લેમ આવે એટલે સીધો માલિકની કેબિનમાં પહોંચી જાય છે કે સાહેબ આમાં શું કરવું. આનાથી સ્ટાફની વિચારવાની શક્તિ ખતમ થઈ જાય છે. પણ જો ઓફિસમાં 1-3-1નો નિયમ હોય તો કર્મચારી માત્ર પ્રોબ્લેમ લઈને નહીં આવે. તો શું લઈને આવશે? તેને ફરજિયાત એક પ્રોબ્લેમ લાવવાનો, સાથે તેના 3 સંભવિત સોલ્યુશન વિચારીને લાવવાના અને એ 3માંથી કયું એક સોલ્યુશન સૌથી બેસ્ટ છે તેનું રેકમેન્ડેશન પણ જાતે જ આપવાનું. આ એક નાનકડો નિયમ આખી કંપનીની સાયકોલોજી બદલી નાખે છે. લાચાર સ્ટાફ અચાનક પ્રોબ્લેમ સોલ્વર બની જાય છે. વાહ! જો આ બધી બાબતોને એક મોટા પિક્ચર સાથે જોડીને વિચારીએ ને તો સમજાશે કે આ કોઈ રોકેટ સાયન્સ નથી, પણ માત્ર કોમન સેન્સ છે. ઓડિટ કરવું, પ્લેબુક બનાવવી, સ્ટાફને પાવર આપવો અને તેમને વિચારતા કરવા, આ નાના નાના સ્ટેપ્સ કોઈપણ સામાન્ય દુકાન કે ઓફિસને એક હાઈ લેવલ સિસ્ટમમાં ફેરવી શકે છે. સાચી વાત છે. જ્યારે પ્રોબ્લેમ સોલ્વ કરવાની અને ટ્રેનિંગ આપવાની સિસ્ટમ સેટ થઈ જશે ત્યારે જ કોઈ વ્યક્તિ ખરા અર્થમાં માલિક બની શકશે. પછી તેનો સમય માત્ર રોજબરોજના આગ બુજાવવાના કામોમાં નહીં, પણ ભવિષ્યના વિઝનરી પ્રોજેક્ટ્સમાં જશે. ટૂંકમાં કહીએ તો આખી બુકનો સાર એ જ છે કે દોસ્ત, પૈસા બચાવવા ચક્કરમાં સમય ના બગાડ્યાર. તારો સમય લાખોનો છે. આપણે ગુજરાતી મિડલ ક્લાસ ફેમિલીમાં ઘણીવાર 100 રૂપિયા બચાવવા માટે 2 કલાક બગાડી દઈએ છીએ. પણ સાચો અને સ્માર્ટ વેપારી એ જ છે જે પૈસા ફેંકીને પોતાનો સમય ખરીદે છે અને એ બચેલા સમયનો ઉપયોગ ધંધાને મલ્ટીપ્લાય કરવામાં કરે છે. બિલકુલ. આજ તો ખરી ગેમ છે. ચાલો આ આખી ઊંડાણપૂર્વકની ચર્ચામાંથી 5 પાવરફુલ ટેકઅવેઝ તારવી લઈએ જે સીધા પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારી શકાય. પહેલો પાઠ છે બિઝનેસ વધારવા માટે માણસો હાયર ન કરો, પણ પોતાનો સમય બચાવવા અને પાછો ખરીદવા માટે માણસો રાખો. અને બીજો પાઠ છે
જો કોઈ કર્મચારી સોંપેલું કામ 80% પણ સારું કરી શકે તો તેને તે કામ ખુશીથી સોંપી લો. બિનજરૂરી પરફેક્શન પાછળ કિંમતી સમય વેડફવાની કોઈ જરૂર નથી. રાઈટ. ત્રીજો પાઠ. સૌથી પહેલા બાયબેક રેટની ગણતરી કરો. વાર્ષિક આવક પરથી સમયની કલાકની કિંમત કાઢો અને તેનાથી સસ્તા કામ ક્યારેય જાતે ન કરો. ચોથો પાઠ. કેમકોર્ડર મેથડ વાપરીને દરેક મહત્વના કામની પ્લેબુક કે વિડિયો રેકોર્ડિંગ બનાવો, જેથી નવા સ્ટાફને વારંવાર ટ્રેનિંગ આપવામાં સમય ન બગડે. અને પાંચમો પાઠ. ડ્રીપ મેટ્રિક્સનો ઉપયોગ કરીને તમારો પૂરું ફોકસ માત્ર પ્રોડક્શન ક્વોડ્રન્ટ પર રાખો. એટલે કે એવા કામ કરો જે ઉત્સાહ આપે અને કંપની માટે સૌથી વધુ પૈસા કમાવી આપે. જો તમને આ સમરી યુઝફુલ લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ વિડિયો તમે એન્ડ સુધી જોયો છે એ સાબિત કરે છે કે તમે તમારા સમયની કિંમત સમજો છો. અને તમે કોઈ સામાન્ય વ્યુઅર નથી. તમે જોયું હશે કે ઘણા લોકો પાસે અઢળક સમય હોવા છતાં તેઓ બિઝનેસમાં આગળ નથી વધી શકતા, જ્યારે અમુક સ્માર્ટ લોકો બિઝનેસના ફંડામેન્ટલ્સ જાણીને માર્કેટમાં ટોપ પર પહોંચી જાય છે. કેમ? કારણ કે તેઓ કોઈ મોટી કોલેજમાં લાખોની ફી ભર્યા વગર ધ પર્સનલ MBAના સિક્રેટ્સ જાણી ચૂક્યા છે, જે સામાન્ય વેપારીને ખબર જ નથી હોતા. બાકીના કોમ્પિટિટર્સ આ સ્માર્ટનેસ વાપરીને તમારાથી આગળ નીકળી જાય એ પહેલા અત્યારે જ સ્ક્રીન પર દેખાતા આ વિડિયો પર ક્લિક કરો અને પોતાની ગેમ મજબૂત કરો. તો મળીએ આ બીજા વિડિયોમાં. ફાસ્ટ રીડ્સ ગુજરાત પર દરેક વિડિયો પાછળ એક જ ગોલ છે, તમારી થિંકિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જવી. જો તમને આ વિડિયોમાંથી વેલ્યુ મળી હોય તો એને શેર કરીને નોલેજ આગળ વધારજો. ફાસ્ટ રીડ્સ ગુજરાત સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ. જતા જતા એક વિચાર કરવા જેવો પ્રશ્ન મૂકી જાઉં છું. જરા વિચારો કે જો ખરેખર કોઈ એવું સામ્રાજ્ય ઊભું થઈ જાય જ્યાં આખી સિસ્ટમ માલિકની હાજરી વગર પણ સ્મૂધલી ચાલતી હોય, તો શું દરરોજ રાત્રે પરિવાર સાથે કોઈ પણ વર્ક ટેન્શન વગર શાંતિથી ડિનર ટેબલ પર બેસી શકાશે? ખરો બિઝનેસ એ છે જે માણસને વધુ સારી રીતે જીવતો રાખે, નહીં કે તેની પાસેથી તેનું અંગત જીવન અને શાંતિ છીનવી લે. આ બાબત પર નિરાંતે વિચારજો.